જો ત્યાંથી ઠાકોરજી ચા પીવાનું સેટિંગ થઈ જાય ને તો મજા આવી જાય. મારે તો ઝાબડિયા જાઉં ગબ્બરજીની. મારું બેટું એવું થઈને પડ્યું છે ને કે દિવાળી ટુકડી આવે રહી અને ઘરની બધી સાફ સફાઈ કરવાની છે અને છતાં બૈરે મોટો થઈને ફરવું. તે દાડ મેં 2 કોથળી પી અને જો બૈરાને મારી ના હોત તો અત્યારે સારું હતું. અલ્યા શું કે રાભા શું એકલો ને એકલો પૂડા બડબડે રજાનો. એટલે આ શું કહું વેરસીબા, તું વહુને તેડવા જ આવી છે પણ કોઈ ભેગું આવે. અલ્યા પણ મારા હારું ઓછું ભેંસતા હોય તો પણ વેરસીબા અત્યારે તો થોડું પીવાનું બંધ કરી દીધું છે. સારું લેતા રહે ભાઈ, કોઈ તારા ભેગું ના આવતું હોય તો હું આવું, બીજું શું હોય. શું વાત કરો વેરસીબા? હોય હવે હાર વેડે હવે દી જઈને આવતા ને મારા પછી બુડા મારે ઘર સાફ કરવાનું આખું બાચી પડ્યું છે. પણ તમારા ડોશીમાં ઘરે નથી આજ? એટલે આ બુડા એમાં થયું એવું કે પમદાર મુએ થોડુંક ટેકાઈ ગયો હતો. તે ધોકો લઈને પડ્યો ડોશીને માથે, તે ધૂપ મારી પીઠી થેલી લઈને નાહી જી છે તારી. શું વાત કરો છો? પણ બુડું આ વરે આ ઉંમરે રીણ હોય તમારે? રીણ કરવાની કોઈ ઉંમર ના હોય બેટા. હેડે હવે જલ્દી તાર વન તેડીને આવતા. મારું બેટું દિવાળી અમારા પદુડીને તો તેડવાય ના આવ્યા અને અમારા રાભો સમય વળી પી જાય છે તે ખોટા ડખા કરે છે. જો થોડા દાડા તેડવા ના આવ્યા તો મારે જ પદુડીને તો પેલા જઈ પડશે. વેરસીબા શાંતિથી વાત કરજો. શાંતિ કોણ છે? તાર હાહુ છે? શાંતિ તાર વહુનું નામ છે? તો જો બટા તને કહી દઉં, હું એની જોડે વાત નહીં કરું, હું એનો ભાઈડો હારો કરું. શાંતિ એટલે એમ કહું છું કે ટાટા કાળજે વાત કરજો. એટલે આ બુડા એવી વાત કરું ને કે તાર હારો માર લઈને તને વાગતા ઢોલે તાર ઉને વળામણા કરશે. બા હાર ફૂલડાનો પહેરાવે ને એવું કરજો. પાસ આ ગોળી ફેરતો મને સંપલનો હાર પહેરાવી અને કથાડા ઉપર બેહાર્યો હતો. હારો માથા પારે લાગે તારે. ઓહો જમા આવ્યો છે એમ ને? એ આવરા વેવાઈ, એ રોમ રોમ વેવાઈ. તમે ખાલી બહુ મેલો એટલે એમ તો મજામાં જ છો. આમ ઢોર મને વેવાઈ ઢોર શું તોલડું હોય? આવા નવા જમાઈ પાકે. બાઈ તો રૂમમાં છે ને એટલે ભૂલ છે. બા આ તો તાર હારો છે ને કે બીજો ચિયો ગોત ને તો ખેલ લાકડીયા વાળા તો પાછા. એટલે આ બા લાકડી નથી ખેલી અને વહુનું પૂછો ને પેલા તો વેવાઈ. હવે અમે એમ કહેતા હતા કે અમે છે ને વહુ બટન તેડવા આવ્યા હતા. ભલે આવ્યા વેવાઈ. રાભા મને એમ લાગે છે કે તારે વહુને રાજીપે મેલી દેશો. તો વેવાઈ અમે એમ કહેતા હતા કે હવે અમે વહુને તેડીને જાય તારા. હવે તમને કોઈ તમારા બાપે નથી રોચ્યા. ઓલો દેખાય જો ચોપો ને એકલી જો 2 જણા તો કે હવે દારૂ નહીં પીવે. વેવાઈ હું એમ કહું છું કે હવે વીતી વાતો બધી ભૂલી જાઓ, જે થયું બધું જવા દો અને અમારે હવે છોકરો સુધરી ગયો છે તો તમે વહુને અમારી સંગાત મેલો. આ મારું વચન છે વેવાઈ તમને. હો પણ ભૂડું અમારે છોડી જ નથી મેળવી તો પછી ઝઘડાની ક્યાં વાત જ આવે કહો. આ તો હવે હંગરી રાખજો વેવાઈ તમે તમારે છોડીને. કોઈ તમારો બાએ ઘડીએ ઘડીએ તેડવાની આવે પણ બા તમે આવું ક્યાં કહો છો? પણ આ રાભા તારો હારો તો જો રોટડી ગધી જેવો છે. શી વાત કરે છે જોજી? રોટડી ગધી છે તારો બા. મેં નતું આમંત્રણ આવ્યું કે ધોડે આવજો ખપ ખપ કરતા. હવે તું મને સમજાઈ દે ન કે એક ધોકે તો એનો મર્ડર થઈ જશે. કહી દઉં છું પાછો. બાઈ મારા હારો છે. આ તો હું તારો બા છું એમ થોડો કે મોડો ઉતરું. મારા બા આપણે વધવાની આપણે બહુ કેળવાના છે. ક્યાં બુડા છૂટું લે છૂટું આવી બહુ તો જેટલી મળશે હવે. તો પણ લાવન વરી હું શું લે 2 જણા આવ્યા છો? છૂટી ઘડાવા આવ્યા છો? હું તારા બાનું લગ્ન લઈને આવ્યા હતા. વહુ ના બા તને પૂરી ચૂપ રહો ને હું ચૂપ રહું એમ? અલ્યા બુડા એક ધોકા થાય ને બધા 32 દોંત પાડી નાખું. તને ખબર છે? એમ અને એમાં તો ડોસી કાઢી બેઠા અને મને હમણાં બહુ વગરનું કરશે લાગે. એમ નથી કહેતો બા, એમથી વાત કરો. જો છોકરા તને કહી દઉં, જો આજ તારા હારે જો વહુને ના મેળીને તો આજે લાશના ઢગલા થશે ઢગલા. પણ બા નથી કરવા આપણે લાશના ઢગલા. અલી પદુડી ધોકો લાવજી. કૂતરો અડચ્યો હતો. મને અડચ્યો કૂતરો કે એમ આવ્યો વેવાઈ? એટલે પણ ભાઈ તમને નથી કહેતા તો શીરી મોકલ કરી કેરા. એટલે આ વેવાઈ તારે છોડી મેળવાની છે કે નહીં? મારે છોડી આજે નથી મેળવાની, કાલે નથી મેળવાની. તમને બેને જો છોડી યાદ હોય ને તો 2 જણા નીકળી જાઓ. એટલે શરમ વગરના તું બેઠો છે શું હજુથી? હેડ આજથી હગું છૂટું હવે. એટલે પણ બા વગર હાટે મોઢ હગું થયું હમણાં મને પાસે કોઈ છોડીએ નહીં હાલે. એટલે આ બુડા મું કરાય તારો હગું મું. હેડ તું અહીંથી ખાલી. અને ચાય છોડી જો નહીં મળે ને તો 2 જણા જુનાગઢ જાતા રહેશે. હવે બુડા આવો પનુતી વેવી વળી હોય. હેડ તું. હવે પનુતી તું છે અને તાર કાકો. મને તો એમ લાગે છે કે જમાઈને મને જ બગાડ્યો છે.
એટલે આ બુડા તારો વેવાઈ તો જબરો છે હો. માન તો પીધેલા તો એ ઉતરી ગયું. એટલે બા તમે પીનાયા તા શું કરી કુવાડો માર્યો છે. આના કરતા મેં એટલે જો ને દુકાન લઈ ગયો તો મારું આહારણ બુડીએ મારી દિવાળી બગાડ્યો.